નમસ્કાર વિદ્યાર્થી મિત્રો। હવે આજે આપણે ધોરણ 9 વિષય ગણિત પ્રકરણ નંબર 6 રેખાઓ અને ખૂણાઓ એમાં ઉદાહરણ નંબર 3 આગળ વધીએ। શું કહે છે જોઈએ ઉદાહરણ નંબર 3। તો આકૃતિમાં OP, OQ, OR અને OS ચાર કિરણ છે। એની આગળ આપણે આકૃતિ જોઈશું તો આકૃતિમાં આપણી પાસે OP, OQ, OR અને OS આમ ચાર કિરણ છે। શું કહે છે તો કે સાબિત કરો કે ખૂણો POQ વત્તા ખૂણો QOR એટલે કે QOR પછી ખૂણો SOR એટલે કે SOR અને ખૂણો POS એટલે કે POS એટલે કે આ ખૂણો આ અને આ ચારે ચાર ખૂણાનો સરવાળો કેટલો થાય છે કે 360 બરાબર। એમ પણ આપણે જાણીએ છીએ કે અહીંથી આપણે શરૂ કરીને આખું આટલું ફરીએ અથવા તો અહીંથી શરૂ કરીને આખું આમ ફરીએ તો આ કેટલો ખૂણો થાય કે 360 આપણે સાબિત કરવાનું છે અહીં આકૃતિ ઉપરથી। તો જોઈએ મિત્રો કેવી રીતે સાબિત કરીશું। તો સૌપ્રથમ શું કરીએ આપણે તો આ જે OQ કિરણ છે એની વિરુદ્ધ દિશામાં આપણે બીજું એક કિરણ લઈએ OT। OQ ની વિરુદ્ધ દિશામાં આપણે એક કિરણ લઈએ છે OT। તો લખીએ આપણે કિરણ OQ ની વિરુદ્ધ દિશામાં કિરણ OT દોરો રચો બરાબર। જે આપણે લખી શકીએ તો કિરણ OT દોરો। હવે તો આ ખૂણો અને આ ખૂણો આ બંને ખૂણાની જો આપણે વાત કરીએ તો આ બંને ખૂણા કેવા કેવા છે તો TOQ આપણી રેખા થઈ ગઈ અને આ બંને ખૂણા આપણા કયા થઈ ગયા કે આ બંને ખૂણા આપણા રૈખિક જોડના ખૂણા થયા। આ બંને ખૂણા કયા થયા આપણા રૈખિક જોડના ખૂણા। તો લખીએ આપણે તો કે અહીં ખૂણો TOP અથવા તો POT ગમે તે લખીએ આપણે બરાબર। POT વત્તા ખૂણો POQ બરાબર 180। કારણ નીચે લખીએ કારણ રૈખિક જોડના ખૂણા। રૈખિક જોડના ખૂણા છે માટે આ બેનો સરવાળો કેટલો થશે 180। એ જ રીતે આપણે આ ખૂણો લઈએ SOT અને અહીંથી લઈએ QOS। તો SOT એટલે કે આ ખૂણો અને આખો આ ખૂણો તો આ બંને પણ રૈખિક જોડના ખૂણા થાય તો એમનો સરવાળો પણ કેટલો થશે તો 180। તો તે જ રીતે ખૂણો SOT વત્તા ખૂણો QOS બરાબર 180। કેમ તો એ પણ કેવા છે તો કે રૈખિક જોડના ખૂણા છે। આ બંને પણ કેવા છે બરાબર। આ ખૂણો અને આ ખૂણો આ બંને પણ કેવા છે કે રૈખિક જોડના ખૂણા। તો એ બંનેનો સરવાળો પણ કેટલો થશે 180। હવે આ બે ખૂણા બરાબર છે એટલે કે આપણે આ ખૂણાની વાત કરીએ આ ખૂણો અને આ ખૂણો આ બંને આસન્ન કોણ છે। આ બંને આસન્ન કોણ હોય બરાબર। તો QOS એના બરાબર QOR અને ROS અથવા તો SOR આપણે લખી શકીએ। તો હવે ખૂણો QOR વત્તા ખૂણો SOR બરાબર આ બેનો સરવાળો કેટલો થશે આ બે ખૂણાનો સરવાળો તો કે SOQ અથવા તો QOS જે લખવું હોય QOS
કારણ શું? તો કે આસન્ન કોણ, આ બંને કેવા છે? આસન્ન કોણ છે. તો કે આ બેનો સરવાળો કેટલો થાય? તો કે QoS જેટલો થાય. એ જ રીતે અહીંયા આગળ આ બેનો વિચાર કરીએ આપણે, આ બંને પણ આપણા કેવા થશે? આસન્ન કોણ. આ બંને પણ આસન્ન કોણ થશે. તથા આ બે બરાબર છે. એટલે પહેલો ખૂણો લઈએ POT, તો કે ખૂણો POT વત્તા ખૂણો આ ખૂણો SOT બરાબર ખૂણો POT અને SOT બરાબર શું થશે? POS. કારણ શું? તો કે આસન્ન કોણ. બંને કેવા છે? આસન્ન કોણ છે. કે આ બે ખૂણાનો સરવાળો કેટલો થશે? કે આ બે ખૂણાનો સરવાળો આખા ખૂણા બરાબર થશે. હવે આ બધાને ભેગું કરી દઈએ આપણે. ભેગું કરીએ એટલે શું કરીએ છીએ? તો સૌપ્રથમ આને નંબર આપી દઉં 1, આ જે આવ્યો આને નંબર આપું 2, આને આપું 3 અને આને આપું 4. પહેલા આપણે શું કર્યું સમજી લેજો મિત્રો. આ બધું લખ્યું છે, આપણો દાખલો લગભગ પૂરો થઈ ગયો છે બરાબર. શું લખીએ પહેલા સમજી લઈએ. તો મારો આ ખૂણાનો 1 આપું છું, આને 2 આપું છું. આ 1 અને 2 નો સરવાળો કેટલો થાય? કે આખા બરાબર એટલે કે 180. એ આપણું પહેલું પરિણામ આવ્યું. 1 અને 2 નો સરવાળો 180. કેમ કે રૈખિક જોડના ખૂણા છે એટલે 1 અને 2 નો સરવાળો 180 આવ્યો મારો રૈખિક જોડના ખૂણા. એ જ રીતે આ વચ્ચે r ને ભૂલી જાઓ તો મારી પાસે આ જે છે એને હું 3 કહું અને r ને ભૂલીને જે ખૂણો આવે છે એને હું 4 કહું. r ને ભૂલી જઈએ છે તો આ ખૂણો મારો આખો 4 છે. તો 3 અને 4 એ પણ બંને રૈખિક જોડના ખૂણા. તો એમનો સરવાળો કેટલો થશે? કે 180. તો કે 3 અને 4 એટલે કે આ આખું 4 છે મારું અને આ 3 છે. એ આપણે લખ્યું પરિણામ નંબર 2. SOT અને QoS. તો આ મારો આખો ખૂણો આવ્યો QoS આવ્યો 4 બરાબર છે. તો આ બે પણ મારા કેટલા? 180. એટલે બે રૈખિક જોડ. ઉપરનો અર્ધતલ છે એમાં રૈખિક જોડનો ખૂણો લીધો, નીચેના અર્ધતલમાં આપણે રૈખિક જોડનો ખૂણો લીધો અને એ બે ખૂણાઓનો સરવાળો આપણે એને પરિણામ નંબર 1 આપ્યું અને પરિણામ નંબર 2 આપ્યું. આટલી વાત પૂરી. હવે આ જે છે બરાબર, આને હું નાનો છે એને 5 કહું, આ બાજુ છે એને 6 કહું. તો 5 અને 6 બંને આસન્ન કોણ છે? તો એનો સરવાળો કેટલો થાય? કે QoS જેટલો થાય. તો એ આપણે પરિણામ નંબર 3 આપ્યું. 5 અને 6 બરાબર. એ જ રીતે 2 અને 3 મારા આસન્ન કોણ છે? તો કે એનો સરવાળો કેટલો થાય? કે આખા POS બરાબર. એ મેં આપણે પરિણામ નંબર આપ્યું 6. હવે આપણે પરિણામ નંબર 1 અને 2 નો સરવાળો કરીએ. તો 1 વત્તા 2 કરતા 1 વત્તા 2 પરિણામ 1 અને પરિણામ 2 નો સરવાળો કરીએ તો પરિણામ 1 શું છે? તો કે ખૂણો POT વત્તા ખૂણો POQ વત્તા અહીંયા આગળ શું છે? ખૂણો SOT વત્તા ખૂણો QoS બરાબર. આ બેનો સરવાળો કેટલો? 180. આ બેનો સરવાળો કેટલો? 180. તો 180 અને પેલો પણ કેટલો છે? 180. બંનેનો આપણે સરવાળો કરી દીધો. ત્રણ અને 4 નો ઉપયોગ કરીએ બરાબર. તો QoS બરાબર શું લખાય? QOR વત્તા SOR. તો QoS ની જગ્યાએ આપણે શું લખીશું? QOR વત્તા SOR બરાબર છે આની જગ્યાએ. બીજી વાત પરિણામ નંબર 4 નો ઉપયોગ કરીએ તો POT વત્તા SOT બરાબર POS. તો POT વત્તા SOT, તો POT વત્તા SOT બરાબર કેટલા છે? તો કે POS. તો એ મૂકી દઈએ આપણે. POT અને SOT એ બંનેનો સરવાળો કેટલો? તો કે ખૂણો POS વત્તા ખૂણો POQ વત્તા SOT તો આવી ગયા બેના સરવાળામાં વત્તા QoS બરાબર કેટલા? તો કે ખૂણો QOR વત્તા ખૂણો SOR.
અને આ બધા બરાબર 180 વત્તા 180 360. ક્યાંથી લખ્યું આપણે પરિણામ 3 અને 4 પરથી. પરિણામ 3 અને 4 પરથી આ આપણે સાબિત કરવું હતું. જોઈ લો. POQ તો POQ, QOR તો QOR, પછી SOR તો SOR અને POS તો POS આગળ છે અને છેલ્લે મૂકી દો તો આપણું પરિણામ આવી જશે. બરાબર. POS આગળ છે અને છેલ્લે મૂકી દો તો આપણું પરિણામ આવી જશે. તો આ બેની જગ્યાએ આપણે પરિણામ નંબર 4 નો ઉપયોગ કર્યો એટલે કે POS થઈ ગયું. આ POQ તો હતું જ અને QS ની જગ્યાએ પરિણામ 3 પરથી શું લખીએ છે QR વત્તા SOR. તો આ આપણી સાબિતી થઈ ઉદાહરણ નંબર 3 ની. આકૃતિ પરથી જોશો તો ખૂબ સરળતાથી આપણને ખબર પડશે કે આપણે અહીં શું કરી રહ્યા છે. સૌથી પહેલા 1 અને 2 રેખિક જોડના ખૂણા એટલે 180. એ જ રીતે 4 અને 3 રેખિક જોડના ખૂણા એટલે એનો સરવાળો પણ 180. હવે 5 અને 6 પાછળનો કોણ છે એનો સરવાળો કેટલો થાય તો કે 4 બરાબર થાય. એ જ રીતે 2 અને 3 પાછળનો કોણ છે એનો સરવાળો કેટલો થશે કે POS જેટલો થશે. તો એ આપણો પરિણામ નંબર 3 અને 4 મૂકી દઈએ. પછી પરિણામ 1 અને 2 નો સરવાળો કરીએ છીએ તો પરિણામ 1 અને 2 નો સરવાળો. હવે 3 અને 4 ની જે કિંમતો છે એના આધારે આપણે કિંમતો મૂકી દો. POT વત્તા SOT તો કે POT વત્તા SOT એટલે કે POS અને QS બરાબર શું કે QR વત્તા SOR તો QS બરાબર તો QR વત્તા SOR મૂકી દીધું આપણે. 180 વત્તા 180 કેટલા 360 જે જોઈએ છે એ આપણી પાસે આવી જાય છે. આગળ વધીએ મિત્રો. ઉદાહરણ નંબર 3 પૂરું કરીને હવે સ્વાધ્યાય 6.1 તરફ. હવે વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય 6.1 એનો પહેલો દાખલો જોઈએ. તો શું કહે છે આકૃતિમાં રેખા AB અને CD. આપણી રેખા AB છે અને આ રેખા CD છે. બંને O બિંદુ એટલે આ બિંદુ આપણું O છે. O બિંદુમાં છેદે છે. જો ખૂણો AOC એટલે કે આપણો આ ખૂણો AOC અને ખૂણો BOE એટલે કે આ ખૂણો આ બેનો સરવાળો આપણે કેટલો આપેલો છે 70 આપેલો છે. આ બેનો સરવાળો આપણે કુલ કેટલો આપેલો છે 70 અને ખૂણો BOD બરાબર કેટલા BOD બરાબર 40. તો ખૂણો BOE એટલે કે આ ખૂણો શોધવાનો છે ખૂણો BOE અને વિપરીત ખૂણો COE BOE એટલે કે આ ખૂણો શોધવાનો છે આપણે BOE આ ખૂણો શોધવાનો છે અને વિપરીત ખૂણો COE એટલે COE આ ખૂણો છે એનો વિપરીત એટલે કે આ જે ખૂણો આવેલો આ જે ખૂણો છે એ વિપરીત ખૂણો COE એટલે આ મેળવવાના છે એટલે આ ખૂણો અને વિપરીત COE એટલે COE મેળવીશું અને 360 માંથી બાદ કરીશું તો આપણને વિપરીત ખૂણો COE મળી જશે. તો શું કરીશું મિત્રો પહેલા સમજી લઈએ અને ત્યાર પછી દાખલો ગણી અને ફરીથી પાછા દાખલો આકૃતિ પરથી સમજીશું. બરાબર. 3 વખત આ દાખલો આપણે સમજીશું. જોઈએ AOC વત્તા ખૂણો BOD બરાબર 70 એટલે કે આ બેનો સરવાળો 70 આપેલો છે. BOD બરાબર 40 BOD 40 છે. આને ભૂલી જાઓ. આ જે છે એને ભૂલી જાઓ. આ છે જ નહીં આપણી પાસે. બરાબર. આપણી પાસે શું છે કે રેખા AB અને રેખા CD બંને એકબીજાને O બિંદુમાં છેદે છે. આ બંને મારા કેવા થશે કે અભિકોણ કેવા હોય તો તમે 6.1 એવું કહે છે કે અભિકોણ કેવા હોય સરખા. આ 40 છે તો આ પણ મારો કેટલો થશે 40. એક વાત પૂરી કરીએ આપણે. હવે ફરીથી પાછું કિરણ છે તો આપણે જોઈ લઈએ કયું OE તો આ મારું OE આવી ગયું. આ બેનો સરવાળો 70 છે. AOC અને BOE AOC અને BOE આ બેનો સરવાળો 70 છે. આનો 40 આવ્યો માપ તો આનું માપ કેટલું થશે આનું માપ 30 થશે. આપણે ક્લિયર થઈ ગયું. બરાબર. હવે આ ઉપરની વાત ભૂલી જાઓ નીચે આવો તો આ મારો AOD અને BOD આ બંને મારા ખૂણા કેવા છે કે રેખિક જોડના ખૂણા એટલે કે બંનેનો સરવાળો કેટલો થાય 180. આનું માપ 40 છે. આ ખૂણાનું માપ કેટલું થાય આ ખૂણાનું માપ મારું 140 થાય. 140 વત્તા 40 180 થઈ ગયું. તો અમારું રેખિક જોડના ખૂણા છે માટે સરવાળો 180. આનું માપ આવી ગયું તો 1 2 3 4 બધાનું માપ આવી ગયું. આનું માપ કેટલું થશે આનું માપ માં શું થાય કે આ આખો ખૂણો સરવાળો કેટલો થાય
180, આ 40 અને 30 70 એ કેટલા વધ્યા 110, આ ખૂણાનું માપ મારું કેટલું થાય 110 થાય. તો મારે શોધવાનું શું તો BOE, તો BOE તો મારું 30 આવી ગયું છે શરૂઆતમાં જ. બીજું શું વિપરીત COE, તો COE કેટલો છે 110, તો વિપરીત COE એટલે કે આખો આ ખૂણો મારો વિપરીત COE થશે. તેનું માપ કેટલું થશે કે આખો ખૂણો કેટલો છે 360, આખો અહીંથી લઈને છે આટલે સુધી આવું તો ખૂણો કેટલો થાય 360. આ મારો 110 છે તો વિપરીત COE કેટલો, વિપરીત COE કેટલો થાય તો 360 માંથી 110 બાદ કરું કેટલા કે 250 થાય. તો આપણે આ કામ કરવાનું છે. લખીએ, આ એક જ સમજી લીધું. હવે એને પદ્ધતિસર લખીએ છીએ, કારણ કે આમ વડે બોલ્યા એવું ડાયરેક્ટ લખાશે નહીં. આપણે એનું કારણ પણ બતાવવું પડશે કે આ ખૂણો 40 નો થયો તો કયા કારણસર આ ખૂણો 40 નો થયો, બરાબર. આ ખૂણો 30 થયો તો 30 કેવી રીતે થયો, બરાબર. આ ખૂણો મારો 140 થયો તો આ ખૂણો 140 કેવી રીતે થયો, અને ત્યાર પછી આ ખૂણો 110 થયો તો આ ખૂણો 110 કેવી રીતે થયો એ મારે બતાવવું પડે, બરાબર. તો શરૂઆત કરીએ આપણે. અહીં રેખા કઈ છે AB અને CD, AB અને CD O બિંદુમાં છેદે છે માટે, બરાબર. આ બે ખૂણા મારા કેવા થશે સરખા, એટલે AOC અને BOD બંને સરખા થશે. કે ખૂણો AOC બરાબર ખૂણો BOD. કારણ કયું મારે કારણ બતાવવું પડે કેમ સરખા થાય તો બંને અભિકોણ છે માટે સરખા થશે. BOD ની કિંમત મને આપેલી છે AOC બરાબર કેટલા, તો BOD બરાબર કેટલા આપે છે તો BOD બરાબર 40 કિંમત મૂકી દો. BOD બરાબર કેટલા થશે 40 ની કિંમત મૂકી તો AOC બરાબર મારે કેટલા આવશે 40. કારણ તો કે ખૂણો BOD બરાબર 40 આપણને આપેલા છે, ત્યાં પણ આપેલું છે. તો દિવસની કિંમત મારી પાસે આવી ગઈ, આ ખૂણાનું માપ આવી. હવે આની વાત કરીએ આપણે, આ બેની વાત કરીએ એમાં શું લખીશું તો હવે નીચેનાની વાત તો રેખા AB અને આ મારો OD કિરણ, બરાબર. OD કિરણનું ઉદ્ભવ બિંદુ O એ રેખા AB ઉપર છે. તો આ બંને મારા કેવા થાય રેખિક જોડના ખૂણા, એટલે ખૂણો AOD અને ખૂણો BOD બંનેનો સરવાળો કેટલો થશે 180. કેમ કે રેખિક જોડના ખૂણા. લખીએ આપણે કે આકૃતિ પરથી ખૂણો AOD વત્તા ખૂણો BOD બરાબર 180. કારણ શું કે રેખિક જોડના ખૂણા, રેખિક જોડના ખૂણા છે માટે AOD અને BOD 180. એમાં મને માપ આપેલું છે, કોનું આપેલું છે BOD નું. BOD કેટલા છે 40 તો કિંમત મૂકી દઉં તો ખૂણો AOD બરાબર 180 માઇનસ BOD ને સામે લેજો, એની કિંમત કેટલી છે 40 છે. તો BOD કિંમત 40 અને એને સામે લઈએ તો કે ખૂણો AOD બરાબર કેટલા થશે 140. એટલે કે આ મારું બીજું માપ. મેં આ શોધ્યું, બરાબર. પહેલું મેં આ શોધ્યું, પછી આ શોધ્યું, બરાબર. હવે વાત આવી આને શોધવા માટે શું કરીશું તો આખે આખું આ જે છે એ લઈએ, આની આ બેનો જે સંબંધ છે એનો ઉપયોગ કરીએ. હવે શું આપેલું છે કે ખૂણો AOC વત્તા ખૂણો BOE બરાબર 70 આપેલ છે. આપણે એ આપેલ છે. AOC ની કિંમત આપણે કેટલી શોધી 40 મૂકી દઈએ એટલે ખૂણો BOE બરાબર 70 માઇનસ AOC ને સામે લઈ જવાની કિંમત મૂકો તો કેટલા 40. એટલે ખૂણો BOE બરાબર 70 માંથી 40 જાય તો કેટલા વધે 20. તો આ મારું ત્રીજા ખૂણાનું માપ આવ્યું BOE, જે મારે શોધવાનો હતો BOE શોધો તો BOE મારી પાસે આવી ગયું 30. હવે બાકી શું વિપરીત COE. વિપરીત COE મેળવવા માટે મારે શું કરવું પડે કે આ બધાનો સરવાળો શોધવો પડે, મેળવવો પડે, બરાબર. વિપરીત COE અથવા તો COE ને શોધી અને પછી હું આ COE ને શોધી અને 360 માંથી બાદ કરું તો પણ આવી જાય. આપણે એ રીતે કરીએ, COE ને શોધી કાઢીએ તો COE માટે શું કરીશું 180
110 મારે આ શોધવું છે, બરાબર? 40 માઇનસ આ લઈએ તો પણ, અને આ બેનું આ લઈએ તો, બરાબર? જોઈએ આકૃતિ પર AOC વત્તા ખૂણો BOC બરાબર કેટલા? 180. કારણ શું? રૈખિક જોડના ખૂણા છે. રૈખિક જોડના ખૂણા છે માટે AOC એટલે આ ખૂણો અને આખો આ ખૂણો, આ બેનો સરવાળો કેટલો થશે મારો? 180. બરાબર? OC એટલે આ ખૂણો કેટલો થશે મારો? 180. પણ આ બે ખૂણા કેટલા? DOC બરાબર કેટલા? કે DOC બરાબર BOE વત્તા COE. એ મૂકી દઉં બે માટે ખૂણો AOC વત્તા BOC ની જગ્યાએ આ જે ખૂણો છે મારો BOC ની જગ્યાએ શું મૂકું છું? તો કે BOE વત્તા COE. એટલે ખૂણો BOE વત્તા ખૂણો COE. કારણ શું? એના બરાબર 180. આની જગ્યાએ મેં આ મૂક્યું. તો એની પાછળનું કારણ શું? કે આ જે છે બરાબર છે, આ બંને ખૂણા મારા, કે આ બંને ખૂણા મારા કેવા બને છે? કે આ બંને ખૂણા મારા આસન્ન કોણ છે માટે. બરાબર? કારણ શું? આસન્ન કોણ છે. હવે બધાની કિંમતો મૂકી દો. AOC ની કિંમત કેટલી છે? એટલે 40 વત્તા BOE ની કિંમત કેટલી શોધી આપણે? 30 વત્તા ખૂણો COE આપણે શોધવાનો છે, એના બરાબર કેટલા? 180. એટલે માટે ખૂણો COE બરાબર 180 માઇનસ 40 અને 40 વત્તા 30 કેટલા? 70. એટલે ખૂણો COE બરાબર કેટલા થશે? 110. હવે બાકી શું રહ્યું? વિપરીત COE. તો વિપરીત ખૂણો COE બરાબર 360 માઇનસ ખૂણો COE. ક્યાં લખીશું? આ કાઢી નાખો. તો વિપરીત ખૂણો COE બરાબર 360 માઇનસ ખૂણો COE. 360 માઇનસ COE કેટલા? 110. તો વિપરીત ખૂણો COE બરાબર 250. અમારો જવાબ. બરાબર? તો મિત્રો આ રીતે આપણે આકૃતિ પરથી સરળતાથી દાખલો ગણી શકીએ છીએ. ફરીથી જોઈએ આખો દાખલો આપણે જે આપેલું છે એના આધારે ચાલીએ અને ફરીથી સમજી લઈએ કે આપણે શું કરવું. આપેલું છે રેખા AB અને રેખા CD બંને O બિંદુમાં છેદે છે અને એમાં ખૂણો BOD આ ખૂણાનું માપ છે BOD એ મને 40 આપેલું છે. આ બંને ખૂણા મારા કેવા થાય? અભિકોણ. આનું માપ 40 તો આનું માપ પણ કેટલું થશે? 40. એટલે સૌથી પહેલા આપણે અહીંયા આગળ એ શોધ્યું, પણ મેં કાઢી નાખ્યું. એ સૌથી પહેલા આપણે આ શોધ્યું BOC બરાબર 40. કેમ? કે આ બંને રેખાઓ છેદે છે એટલે આ બંને ખૂણા કેવા થાય? અભિકોણ થાય. બંને સરખા હોય. આનું માપ 40 છે તો આનું માપ કેટલું? 40. એ આપણે અહીંયા લખ્યું. હવે આગળ વધે શું કર્યું કે આકૃતિ પરથી AOD વત્તા BOD બરાબર 180.
એઓડી વત્તા બીઓડી, એટલે આ ઉપરનું ભૂલી જઈએ છે. અને આ બંને મારા કેવા છે કે રેખિક જોડના ખૂણા. રેખિક જોડના ખૂણા છે તો આ બેનો સરવાળો કેટલો થાય? 180. આનું માપ 40 છે. આ જે ખૂણો છે આ ખૂણાનું માપ કેટલું થાય? 140. 140 વત્તા 40 180, બરાબર. એટલે એવડીનું માપ મારું કેટલું આવ્યું? 140. હવે મારે આ જોવું છે, આ ખૂણાનું માપ. આ બેનો સરવાળો મને કેટલો આપેલો છે? AOC વત્તા BOE. AOC વત્તા BOE એનું માપ કેટલું આપ્યું છે મને? 70. આ માપ 40 છે તો આ માપ મારું કેટલું થશે? 30. ગણતરી કરીશું. AOC વત્તા BOE કેટલા આપેલા છે? 70. AOC તો BOE બરાબર કેટલા? 70 માઇનસ AOC ને સામે લઈ જાઓ તે -40 એટલે કેટલા આવશે? 30. આ મારું 30 છે. હવે આ બધાનો સરવાળો કરો તો મારો આ વિપરીત COE મળી જાય. વિપરીત મને COE મળી જાય. એટલે એક રસ્તો આ છે કે વિપરીત COE બરાબર આ વત્તા આ વત્તા આ વત્તા આ, એવું પણ થાય. અથવા હું COE શોધી કાઢું. હું COE શોધી કાઢું તો પણ મને વિપરીત COE મળી જાય. આપણે COE શોધીએ છીએ તો COE કઈ રીતે શોધીએ છીએ? તો પહેલા આનો ઉપયોગ કરીએ છીએ. જે OC કિરણ છે એ રેખા AB પર આવેલું છે એટલે આકૃતિ પર આપણે સીધું લખ્યું છે કે AOC અને BOC એ બંનેનો સરવાળો કેટલો? 180. રેખિક જોડના ખૂણા છે એટલે AOC અને BOC આ બંને ખૂણાનો સરવાળો કેટલો થાય છે? આ બંને ખૂણાનો સરવાળો 180 થાય રેખિક જોડના ખૂણા માટે. આ ખૂણો એટલે કયો? આ બેનો સરવાળો. કેમ? કે બંને આસન કોણ છે? આ બેની કિંમત લીધાવી. આ ખૂણો એટલે BOC એટલે કેટલા? કે આ બે એટલે BOC એટલે કે BOE વત્તા COE, BOE વત્તા COE એટલે 30 વત્તા આ જે ખૂણો આવ્યો આ મારે શોધવાનો છે. એટલે COE બરાબર કેટલા? એટલે COE બરાબર 180 માંથી આ બે બાદ કરો. 180 માંથી બરાબર આ બે એટલે 40 વત્તા 30 70 એ બાદ કર્યા કેટલા આવ્યા? 110. આ મારો 110 આવ્યો. એટલે વિપરીત COE એટલે શું? એટલે આ સિવાયનું 360 માંથી આ ખૂણો બાદ કરો. 360 માંથી આ બાદ કરો 360 માંથી 110 બાદ કરો તો 360 માંથી 110 બાદ કરો કેટલા આવે છે? 250. મારો વિપરીત COE થઈ ગયું. અથવા તો આ બધાનો સરવાળો કરીને પણ શોધી શકો. તો આ પણ દાખલા નંબર 1 છે મિત્રો. આગળ વધીએ દાખલા નંબર 2 તરફ. હવે મિત્રો સ્વાધ્યાય 6.1 નો બીજો દાખલો. આકૃતિમાં રેખા XY એટલે આપણી રેખા XY છે અને રેખા MU બંને કઈ જગ્યાએ છેદે છે? O બિંદુમાં છેદે છે. POY આપણને ખૂણો 90 અંશનો આપેલો છે અને A જેમ B બરાબર 2 છે એટલે આ ખૂણો આપણો A છે અને આ B છે. આ બંનેનો ગુણોત્તર છે આપણને 2/3 આપેલો છે. તો C એટલે આ ખૂણો આપણે શોધવાનો છે. કેવી રીતે શોધીશું? તો બાજુમાં છે જરા જોઈ લઈએ પછી આપણે આગળ વધીએ. તો આપણે એક રેખા XY આપેલી છે, બીજી રેખા એને છેદતી રેખા આ રીતે આપણને MN આપેલી છે. આ M અને N બંને કઈ જગ્યાએ છેદે છે? બંને O બિંદુમાં છેદે છે. અહીંયા આપણને O બિંદુમાં એક લંબ રેખાખંડ આપેલો છે POY અને એક ખૂણો કેટલાનો છે? 90 નો છે. POY બરાબર 90 આપણને બતાવેલું છે. ત્યાર પછી A જેમ B એટલે આ ખૂણાને આપણે A કહી દીધું છે, એ નામ આપ્યું છે અને આ ખૂણાને B નામ આપ્યું છે. આ બંનેનો ગુણોત્તર કેટલો છે? કે 2/3. હવે આ ખૂણો મારો 90 નો હોય, આ આખો ખૂણો મારો કેટલાનો થશે? એ પણ 90 નો થશે. એટલે A વત્તા B બરાબર કેટલા થશે મારા? 90. પણ A જેમ B મારો ગુણોત્તર કેટલો આપેલો છે? કે A જેમ B બરાબર 2/3. આવું આપેલું હોય આપણને ત્યારે આપણે શું કરીએ છીએ? A જેમ B બરાબર 2/3 આપેલું હોય ત્યારે આપણે શું કરીએ છીએ? કે A કોઈક x માટે A બરાબર 2x અને B બરાબર 3x લઈએ છીએ. પણ આની કિંમત 2x અને આની કિંમત 3x બંનેનો સરવાળો કેટલો થશે? કે 90. કેમ? કે આ બંને ખૂણા મારા કેવા છે? રૈખિક જોડના ખૂણા. આનું માપ 90 થાય તો આનું માપ 90 હોય તો જ બંનેનો સરવાળો 180 થાય. એટલે આ ખૂણાનું માપ મારું કેટલું થશે? એટલે આખા આ ખૂણાનું માપ બરાબર છે. આખો આ જે ખૂણો આવ્યો એ ખૂણાનું માપ મારું કેટલું થશે? 90. એટલે કે 2x વત્તા 3x બરાબર કેટલા થશે? 90. આ બેનો સરવાળો બરાબર 90 થાય. એટલે કે 5x બરાબર 90. તો x બરાબર કેટલા? 18×5 90. x બરાબર 18 થશે. 90 ભાગ્યા 5 x બરાબર 18 થશે. x બરાબર 18 થાય તો મારે b શોધવા છે. b એટલે 3
3x એટલે 18 3 ગુણ્યા 18 કેટલા થશે એટલે 3 ગુણ્યા 18 એટલે 54 એટલે આ ખૂણો મારો કેટલાનો આવશે તો b બરાબર 54 આવશે મારા એ 54 આવે તો આ બંને કેવા છે આ b કોણ છે આ પણ ખૂણો કેટલાનો થાય 54 નો થાય આ બંને ફરીથી પાછા રૈખિક જોડના ખૂણા આવ્યા આ 54 નો થાય તો આ ખૂણો કેટલાનો થાય તો કે બંનેનો સરવાળો 180 આ ખૂણો કેટલાનો 180 નો આ 54 નો છે તો આ કેટલાનો થશે 180 માંથી 54 બાદ કરો તો આ જે ખૂણો મારો c શોધવાનો છે એ c ની કિંમત કેટલી થાય તો c બરાબર 180 માઈનસ 54 180 માઈનસ 54 કરું તો કેટલા આવશે તો કે 6 7 માંથી 5 જાય તો 2 126 c ની કિંમત કેટલી આવે 126 આવે તો આ રીતે આપણે ખૂબ સરળતાથી આ દાખલો ગણી શકીએ છીએ બધી સમજી લેજો મિત્રો પહેલું તો આ ખૂણો મારો કેટલાનો છે 90 નો તો આખો આ ખૂણો પણ મારો કેટલાનો થશે 90 નો થશે 90 નો થાય આ ખૂણો એટલે કેટલા કે આ બેનો સરવાળો એટલે કે a વત્તા b એટલે તેની કિંમત કેટલી 2x અને b ની કિંમત કેટલી 3x એટલે 2x વત્તા 3x બરાબર 90 એટલે કે 5x બરાબર 90 તો x બરાબર 18 થશે x ની કિંમત હું b માં મૂકી દઉં એટલે b બરાબર કેટલા થશે 54 b બરાબર 3x એટલે કે 18 ગુણ્યા 3 18 × 54 b ની કિંમત મારી 54 આવી આ બંને ખૂણા કેવા છે અભિકોણ છે આ 54 આવે તો આ પણ 54 થાય અભિકોણ એક સરખા હોય તમે 6.1 તો આ બંને મારા સરખા એટલે કે આ 54 થયું આ ખૂણો મારો કેટલાનો થાય બરાબર તો અહીંથી જ લઈએ અને અભિકોણ ના લઈએ આ આપણો આખી રેખા એમ છે આ 54 થાય તો આપણે કેટલાનો થાય કે c કેટલાનો થશે કે 54 180 માંથી 54 બાદ કરો રૈખિક જોડના ખૂણા છે બંને 180 માંથી 54 બાદ કરો તો મારો c મળી જાય આને આપણે શોધવાની પણ જરૂર નહીં પડે આ શોધવાની જરૂર નહીં પડે સીધું આપણે અહીંથી શોધી કાઢીશું બરાબર આ બેનો ઉપયોગ કરીને આપણે શોધી કાઢીશું તો પછી આપણે પદ્ધતિસર આકૃતિ પરથી આ અને આ બધું મારા કેવા છે રૈખિક જોડના તો હું શું કરીશ તો કે ખૂણો બરાબર POY વત્તા ખૂણો POX બરાબર 180 કારણ શું રૈખિક જોડના ખૂણા તો ખૂણો POX બરાબર કેટલા થશે 180 માઈનસ POY ની કિંમત કેટલી છે POY ની કિંમત 90 તો POX બરાબર કેટલા થશે મારી પાસે 90 આવશે તો POX બરાબર 90 તો POX મારા 90 આવી ગયા હવે આ બંને કેવા છે કે આસન્ન કોણ છે તો કે હવે ખૂણો POM અને XOM બંનેનો સરવાળો અથવા તેના પછી લઈએ આપણે આ ગુણોત્તર આપીશું ગુણોત્તરનો ઉપયોગ કરીએ કે હવે a/b બરાબર 2/3 તો કોઈક x માટે મારી પાસે a બરાબર 2x અને b બરાબર 3x આગળ વધીએ આ કાઢી નાખો બરાબર 2x અને b બરાબર 3 હવે આ બે મારા કેવા છે આસન્ન કોણ છે એ લખીએ હવે POM વત્તા ખૂણો MOX અથવા XOM MOX બરાબર કેટલા એટલે POX વત્તા MOX આ બેનો સરવાળો કેટલો થશે તો POX બરાબર થશે કે આસન્ન કોણ છે માટે કારણ શું આસન્ન કોણ POM ની કિંમત કેટલી POM આપણે કેટલા લીધા છે એ MOX ની કિંમત કેટલી કે B બરાબર POX ની કિંમત કેટલી છે તો POX આપણે કેટલા છે તો POX આપણા 90 છે એ મૂકી દો a બરાબર 2x b બરાબર 3x બરાબર 90 a જેમ b બરાબર 2 જેમ 3 આપ્યા છે એટલે શું કરીએ છીએ આપણે a બરાબર 2x અને b બરાબર 3x કોઈક x માટે a બરાબર 2x અને b બરાબર 3x મૂકી
મીટર એટલે કુલ કેટલા x થયા અને કુલ 5x થયા બરાબર 90 5 ક્યાં છે ગુણાકારમાં સામે લઈ જાઓ ક્યાં જશે ભાગાકારમાં એટલે 90 ભાગ્યા 5 કેટલાય ભાગ ચાલે કે 18 18 x બરાબર 18 આવ્યા હવે x ની કિંમત આવી ગઈ મારે શોધવા છે કોને પહેલા b ને શોધી કાઢું કારણ કે b ની મારે જરૂર છે તો માટે b બરાબર કેટલા છે 3x એટલે 3x x ની કિંમત મૂકું તો b બરાબર 3 ગુણ્યા 18 b બરાબર 18 ગુણ્યા 3 કેટલા થશે એટલે 54 તો b ની કિંમત મારી પાસે આવી ગઈ હવે શું કરવાનું b ની કિંમત આવી મારે c શોધવાનું તો એ લખીએ તો આકૃતિ પરથી ખૂબ શબ્દ આપણે સમજી શકીએ છીએ MOX ખૂણો MOX વત્તા ખૂણો બરાબર MOX બરાબર કેટલા 180 આ બંને ખૂણોનો થોડો કેટલો 180 કારણ કે બંને MN રેખા પર આવેલા છે એટલે કેવા કહેવાય રેખીય જોડના ખૂણા પરના ખૂણા છે રેખીય જોડના ખૂણા કેવા છે એટલે આ બેનો થોડો કેટલો થશે 180 b ની કિંમત MOX એટલે કેટલા કે b ની કિંમત કેટલી છે કે b NOX એટલે c બરાબર 180 તો c બરાબર 180 માઈનસ b સામે લઈ જાઓ તો b કેટલા આવે મારી પાસે 54 એટલે માટે c બરાબર 180 માંથી 54 બાદ કરો તો 0 માંથી 4 ન જાય 10 તો 10 માંથી 4 જાય તો કે 6 અહીં 7 વધશે 7 માંથી 5 જાય તો કે 2 અને 1 126 મને શોધવાના હતા તો ખૂબ સરળતાથી આપણે આ દાખલો ગણી શકીએ છીએ આકૃતિ પરથી પણ સમજી લઈએ આ 90 થાય તો આખો ખૂણો મારો કેટલો થશે 90 a જેમ b બરાબર 2 જેમ 3 આપેલા છે 2x વત્તા 3x 2x વત્તા 3x નો સરળ કુલ કેટલો થાય તો કે 90 x ની કિંમત કેટલી આવી મારી પાસે 18 x ની કિંમત 18 માં મૂકી દઉં b માં b બરાબર 3x હતા તો b ની કિંમત મારી કેટલી આવી 54 આ બેનો સરળ કેટલો 180 આની કિંમત 54 છે તો આની કિંમત કેટલી થાય 180 માંથી બાદ કરો 54 126 c બરાબર 126 આ જ આપણો દાખલો છે આ બે કે ત્રણ વાક્યો જો બોલે જ આપણો દાખલો લખીએ છે તો પદ્ધતિસર આપણે તો આપણો સ્વાધ્યાય 6.1 નો બીજો પ્રશ્ન છે મિત્રો સ્વાધ્યાય આપણે આજે ઉદાહરણ નંબર 3 સ્વાધ્યાય 6.1 નો પહેલો પ્રશ્ન અને સ્વાધ્યાય 6.1 નો બીજો પ્રશ્ન કે દાખલો આપણે જોયા આકૃતિ પરથી બંને સમજવાનો પ્રયત્ન કરજો બાકી અહીંયા આગળ જો તમે શબ્દોમાં જશો POY અને POX તો POY પણ કહેવાય અને YOP પણ કહેવાય POX એટલે POX પણ કહેવાય અને XOP પણ કહેવાય તો જો આને ગોઠવા જશો આ બધી વસ્તુ તો કન્ફ્યુઝ થઈ જશો પણ બને એટલો સમજવાનો પ્રયત્ન કરવાનો જેટલું સમજીને કરશો એટલું ખૂબ સરળતાથી તમે આ દાખલો ગણી શકશો પછી નામ ભલે ગમે તો તમે ખૂણો અહીંથી શરૂ કરો તો અને અહીંથી આમ શરૂ કરો તો એ નામ તમે તમારી રીતે લખી શકો છો POY પણ કહેવાય અને YOP પણ કહેવાય બરાબર ખૂણો તો ગમે તે કહેવાય આ બાજુથી પણ શરૂ થાય આ બાજુથી પણ શરૂ થાય એટલે નામ તમે જે ગમે તે લખો અને આકૃતિ પરથી સમજીને ભૂમિતિમાં ગમે ત્યાં સુધી વારંવાર જો આકૃતિ પરથી સમજીને તૈયાર કરશો તો ખૂબ સરળતા રહેશે સમજી લેજો આને કેવી રીતે ગણવાનું છે તો પછી દાખલો આપવા માટે ખૂબ સરળ છે ફરીથી કેટલો સરળ છે એ સમજી લઈએ તો તમને ખ્યાલ આવશે આ ખૂણો મને કેટલો આપેલો છે 90 બે રેખાઓ XY અને MN એકબીજાને એવું બિંદુમાં છેદે છે અને આ ખૂણો મને 90 નો આપેલો છે આ ખૂણો 90 તો આખો ખૂણો મારો કેટલાનો થશે કે આખો ખૂણો મારો 90 નો થાય હવે મને શું આપ્યું છે A જેમ P એ કિરણ આપ્યું છે OM બરાબર OM મારું કિરણ થયું અથવા MN મારી રેખા છે એટલે આ જે ગુણોત્તર છે મને કેટલો આપ્યું છે કે 2 જેમ થયું એટલે એની કિંમત 2x અને b ની કિંમત 3x આ બંનેનો સરવાળો કેટલો છે કે 90 તો 2x + 3x એટલે 5x બરાબર 90 એટલે x બરાબર કેટલા આવે 18 x બરાબર 18 આવે તો b ની કિંમત કેટલી થાય કે b બરાબર 3x હતા તો b ની કિંમત કેટલી થાય કે 54 આ મારો 54 આવે આ બે ખૂણા કેવા છે કે રેખીય જોડના ખૂણા એટલે સરવાળો કેટલો થાય 180 આનો આ મારી પાસે b ની કિંમત કેટલી આવી 54 તો c કેટલા થાય તો 180 માંથી બાદ કરો એટલા 180 માંથી 54 બાદ કરો કેટલા આવે છે 126 આ આપણો દાખલો છે
બરાબર, એને આપણે અહીં લખ્યું છે. હવે તમે આમાં શબ્દો ગોખવા જાઓ કે આ કે તે આવું કે તેવું, એમાં કન્ફ્યુઝ થઈ જશે. MPOM વત્તા MOX, POM વત્તા MOX, એટલે આને XOM પણ કહેવાય ને MOP પણ કહેવાય. આ દાખલો બદલાઈ ગયો. ના, એવું નથી. આપણે આ બેનો સરવાળો બરાબર છે. કેમ? તો કે આસન કોણ છે માટે આ આખા બરાબર થાય છે, POX બરાબર થાય છે. એ મગજમાં રાખવાનું છે. કારણ શું? કે બંને આસનો કોણ છે માટે આ બેનો સરવાળો તો કે આખા ખૂણા બરાબર થાય. એ જ રીતે આ બેનો સરવાળો 180 થાય. બેનો સરવાળો 180 થાય. બરાબર. કેમ? કે રૈખિક જોડ નાખવાના છે માટે બેનો સરવાળો 180. આની 90 આપી છે તો આની કેટલી થશે? કે એની 90 થશે. બરાબર. આ આપણે જોવાનું છે. તો મિત્રો ખૂબ સરળ છે. આકૃતિ પરથી કહું છું, આકૃતિ પરથી સમજવાનો પ્રયત્ન કરશો. આપણે આટલે આ વિડીયો અટકાવીએ છીએ. આ પછીના વિડીયોમાં આપણે સ્વાધ્યાય 6.1ના ત્રીજા પ્રશ્ન પર આગળ વધીશું. તો ખબર ના પડે તો ફરીથી આકૃતિ પર સમજી અને તૈયાર કરવાનો પ્રયત્ન કરશો તો આવડી જશે. વિશેષ વાત કરતા નથી. આ સાથે જ આજનો વિડીયો પૂરો કરીએ છીએ. જય ભારત.